નમસ્કાર. ચૂંટણીલક્ષી માહોલમાં મારા દ્વારા લખેલી એક કવિતા પ્રસ્તુત કરું છું, જેનું શીર્ષક છે લોકશાહીનું અર્ક. કે આ નથી મતોનું ગણિત કે નથી કોઈ તર્ક વિતર્ક, આ નથી મતોનું ગણિત કે નથી કોઈ તર્ક વિતર્ક, ચૂંટણી માત્ર ચૂંટણી નથી, છે લોકશાહીનું અર્ક. આ આંગળી પરની શાહીને તું સાધારણ ન સમજ, કે આ આંગળી પરની શાહીને તું સાધારણ ન સમજ, તારા દેશ પ્રત્યે આ તો તારી પવિત્ર છે ફરજ. સત્તાધારી પક્ષ હોય કે હોય કોઈ વિપક્ષ, સત્તાધારી પક્ષ હોય કે હોય કોઈ વિપક્ષ, ચૂંટણીના ઢંઢેરાથી તું રહેજે થોડો સતર્ક, કે ચૂંટણીના ઢંઢેરાથી તું રહેજે થોડો સતર્ક. ના જોજે કોઈ જાતિ, ના જોજે કોઈ જ્ઞાતિ, ના જોજે કોઈ જાતિ, ના જોજે કોઈ જ્ઞાતિ, રાષ્ટ્રહિત સર્વોપરી છે તું રાષ્ટ્રહિતને પરખ, કે રાષ્ટ્રહિત સર્વોપરી છે તું રાષ્ટ્રહિતને પરખ. સત્તાના ખેલમાં તું સંવિધાન પર રે અડગ, સત્તાના ખેલમાં તું સંવિધાન પર રે અડગ, લાલચને નેવે મૂકી ફૂકી ફૂકીને ભરજે ડગ, લાલચને નેવે મૂકી ફૂકી ફૂકીને ભરજે ડગ. રાજકારણ જો ગંદકી છે તો સફાઈ માટે ઉતર, રાજકારણ જો ગંદકી છે તો સફાઈ માટે ઉતર, સશક્ત નેતૃત્વ પૂરું પાડીને લોક કલ્યાણને ધર, સતત નેતૃત્વ પૂરું પાડીને લોક કલ્યાણને ધર. લે તું શપથ અને અવશ્ય મતદાન કર, લે તું શપથ અને અવશ્ય મતદાન કર, તારા ભવિષ્યનું તું પોતે જ નિર્માણ કર, તારા ભવિષ્યનું તું પોતે જ નિર્માણ કર. જય હિન્દ, જય ભારત.